પીએમ મોદીના કાર્યક્રમને લઈને હેલીપેડ પર સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવે છે, સાથે ડોસ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આજરોજ 30 નવેમ્બર 2022 રોજ બોડેલીના તાલુકા સેવા સદનની પાછળ હેલીપેડ બનાવવામાં આવ્યું છે અને હેલીપેડ પાસે ડોસ્કોડની મદદથી ચેકિંગ હાથ ધરવામાં આવે છે, સાથે જ સુરક્ષાના જે જવાનો છે તેને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. પીએમ મોદીના કાર્યક્રમને લઈને બોડેલી નગરના વિવિધ માર્ગો પર પોલીસ તૈનાત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આવતીકાલ 1 ડિસેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોડેલી ખાતે સભા સંબોધવાના છે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ છે. ત્યારે બોડેલી નગરના વિવિધ માર્ગો પર પોલીસનો ચાપતો બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીના કાર્યક્રમ સ્થળથી આજુબાજુના 500 મીટરની ત્રિજ્યાના વિસ્તારને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. જી હા, આજરોજ 30 નવેમ્બર 2022 રોજ જ્યારે 1 ડિસેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તાર સેવા સદનની આજુબાજુના ગ્રાઉન્ડ ખાતે વિધાનસભાની સામાન્ય ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે પધારનાર છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સુરક્ષાની દ્રષ્ટિએ જેટ પ્લસ SPG સુરક્ષા ધરાવતા હોય પ્રધાનમંત્રીની સલામતી અને સુરક્ષા વ્યવસ્થા તેમજ કાયદો અને વ્યવસ્થા જાળવવા છોટાઉદેપુર જિલ્લા મેજિસ્ટ્રેટ સ્મૃતિ ચારણ જાહેરનામું બહાર પાડી બોડેલી ખાતેના કાર્યક્રમ આજુબાજુમાં 500 મીટર વિસ્તારનો જે વિસ્તાર છે નો ફ્લાઇંગ ઝોન જાહેર કર્યો છે. જાહેરનામાં જણાવ્યા અનુસાર બોડેલી તાલુકા સેવા સદન પ્રધાનમંત્રીના કાર્યક્રમ સ્થળથી 500 મીટરની ત્રિજ્યાનો વિસ્તાર 1/12/2022 રોજ સવારે 6 કલાકથી નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારના ડ્રોન, UAV, ઇલેક્ટ્રોનિક કે અન્ય હવામાં ઉડે તેવા સાધનોનો ઉપયોગ પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. આ જાહેરનામાનું તારીખ 1/12/2022 રોજ સવારે 6 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી અમલમાં રહેશે.